મામા તમારી ગાડી જોતી હતી મારે થોડીક શું વાર. કેસ ભણા? તમારી ગાડી મારે જોઈ છી. ભણા જગ્યામાં કઈક લોચો લાગે, કઈ સંભળાતું નથી. તું શું કેસી? તું અહીંયા આવીને પૂછતો ભણા. એવું છે? લાવો તો. नहीं सालों के यहाँ कुछ तो गड़बड़ है। પેટ્રોલ ભરાવી લઈ ગયા ભણા. શું કહેજો મામા? પેટ્રોલ ભરાવી લઈ ગયા ભણા. તમારી વાત 100% સાચી મામા. આ જગ્યામાં જ કઈક લોચો છે અને કઈ સંભળાતું જ નથી. હાલો મામા હું હાલીને વયો જાઉં હો.